હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ભરેલા આખા મરચાં. પણ આ મરચાં આપણે અલગ જ રીતે બનાવવાના છે. દિવાળીમાં આપણે નાસ્તા બનાવ્યા હોય અને છેલ્લે નાસ્તા પડ્યા રહેતા હોય, કોઈ ખાવા તૈયાર ન હોય, વધેલા નાસ્તામાંથી ભરેલા મરચાં બનાવશું. પણ તેનો સ્વાદમાં એટલા ટેસ્ટી બને છે કે એક મરચું ખાશો તો હજી બીજા મરચાં પણ ખાવાનું મન થાય તેટલા ટેસ્ટી બને છે. સૌ પ્રથમ આપણે મસાલો બનાવવા માટે આપણે આ અડધી વાટકી કઠોળવાળું નીચેથી સવાણું લીધેલું છે અને અડધી વાટકી આપણે ગાંઠિયા લીધેલા છે. આ બંને વસ્તુને દરદરું ક્રશ કરી લઈશું. 200 ગ્રામ આ મરચાં લીધેલા છે તેને આપણે વચ્ચે કાપો મૂકી દઈશું અને તેમાં વધારે પ્રમાણમાં બી અને રગો હોય છે તો બધી રગો અને બી નથી કાઢી લેવાના, વધારાના બી હોય તે કાઢી લઈશું અને પછી એક આ રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. હવે મરચાં ભરવા માટે તૈયાર થઈ ગયા છે તો હવે આપણે મસાલો બનાવી લઈશું. સવાણું અને ગાંઠિયા ક્રશ કર્યા છે તે લઈશું. તેમાં 2 ચપટી અજમા, 1/4 ટીસ્પૂન હળદર, 1 સ્પૂન ધાણા જીરું પાવડર. મીઠાશ માટે આપણે આ એક ચણાના લોટનો લાડવો પણ એડ કરીશું. અડધી વાટકી કટ કરેલા ઝીણા ધાણા અને 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી, 1/2 ટીસ્પૂન મીઠું અને 1 લીંબુનો રસ તેમાં એડ કરીશું. મસાલામાં સવાણું ગાંઠિયા લાડવા સિવાય આપણે ચણાનો લોટ અને ગોળ ગળપણ માટે નાખી અને મસાલો પણ રેડી કરી અને મરચાં ભરાય અને ટેસ્ટી બને છે. મસાલો સરસ મિક્સ કરી અને આપણે મરચાંમાં ભરી લઈશું. મારા ભરેલા મરચાંની રેસીપી તમને ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલા બેલ આઇકન બટન દબાવજો અને સબસ્ક્રાઈબ કરજો તો મારે નવી રેસીપીની નોટિફિકેશન આવશે. જમવા સાથે આ રીતે ભરેલા મરચાં તમે લેશો તો શાકની પણ જરૂર નહીં પડે અને ભજીયા ખાતા હોય તેવો સ્વાદ પણ મરચાંમાંથી મળી રહેશે. હવે બધા મરચાં ભરાઈ અને રેડી થઈ ગયા છે. હવે તેને આપણે તળી લઈશું અને આને ડીપ ફ્રાય નથી કરવાના. આને આપણે 1 સ્પૂન તેલ મૂકી અને સાતળવાના છે. મરચાંને ચાતળવા માટે આ રીતના ગોઠવવાના છે. મસાલો ભરેલો જે ભાગ છે તે ઉપરની સાઈડ રહેવો જોઈએ અને નીચે મસાલો ન હોવો જોઈએ. જ્યારે આપણે તેને કૂક કરવા મૂકવી અને સાતળવા મૂકવી તો મસાલો બળવો ન પડે અને પરફેક્ટ કૂક થાય અને ટેસ્ટી જ મરચાં રહેવા પડે. ગેસની ફ્લેમ લો કરી અને 2 મિનિટ માટે તેને ઢાંકી અને કૂક થવા દેવાના છે. હવે પ્લેટ લઈ અને તેને ફેરવી લેવાના છે. હવે બધી બાજુ ફેરવી અને પરફેક્ટ કૂક કરી લેશું અને એકદમ સોફ્ટ પણ થઈ જશે અને અંદર પણ મસાલો પણ પરફેક્ટ કૂક થઈ જશે. આ બધી બાજુ એકદમ પરફેક્ટ સાતળાય અને એકદમ પરફેક્ટ કૂક થઈ અને આ ભરેલા મરચાં રેડી. આ મારા ભરેલા મરચાંની રેસીપી તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. આથી પણ સરસ તમે ભરેલા મરચાં બનાવતા હોય તો પણ કોમેન્ટ કરી મને જણાવજો. જય શ્રી કૃષ્ણ.